कच्छ अने गुजरात नी रसप्रद घटनाओं ने समाचार जानवा अमारी चैनल ने लाइक शेर अने सब्सक्राइब करो। ધ ટેસ્ટ ઓફ ઇન્ડિયાની ઓળખ મેળવી અમૂલ ભારતની સૌથી મોટી દૂધની બનાવટોની બ્રાન્ડ છે। એના પાયામાં મહિલાઓનો પરસેવો સિંચાયેલો છે। ભારતની શ્વેતક્રાંતિની જનક મહિલાઓ જ હોવા છતાં દૂધ ઉત્પાદક ક્ષેત્રે મહિલાઓની જ બાદબાકી થવા લાગતા ચારે તરફથી વિરોધના અવાજ બુલંદ થવા લાગતા દૂધ ડેરીઓ પણ મહિલાઓનું યોગદાન પ્રામાણિકતાથી સ્વીકારીને તેમને પ્રોત્સાહન આપવાનું શરૂ કર્યું છે। બનાસકાંઠામાં દૂધ ઉત્પાદન ક્ષેત્રે ટોચની 10 મહિલાઓના સન્માન બાદ કચ્છની મહિલાઓ પણ મેણું ભાગવા તૈયાર છે। ભુજ તાલુકાના ડોરી ગામના રાજીબેન વર્ષે 25 લાખ રૂપિયાની આવક મેળવીને મહિલાઓ માટે પ્રેરણાદાયી બન્યા છે। રાજીબેન હે અમારા ગામમાં ડેરી હે, મહિલા કંદરની એમ દૂધ ભરાવતા હે, રોજ 200 લીટર થાય અને 50,000 થાય 12 મહિનાનું, અને અમારે આવક થાય અમારી 12 મહિનામાં 25 લાખ, એનો અમે સન્માન કીધો અને અમે પ્રમાણપત્ર દીધું અને બાકી માલમાંથી અમે ગુજરણ હલાવીએ। ખેતી જો હૂકી હે વરસાદ થાય તો થાય, ના કે ખેતીમાં કંઈ થાય નહીં, એમાં અમારે ચરા લેવા, ખાંડ લેવા, ઘરનું ગુજરણ બધો એમાં જ કરવો ખપે ને। બંની ભેંસોના દૂધની મીઠી આવક કચ્છના રાજીબેન પણ મેળવી રહ્યા છે, જેઓ દૂધનું વેચાણ કરી વર્ષે રૂપિયા 25 લાખની આવક મેળવે છે। કચ્છના ભુજ તાલુકાનું ડોરી ગામ પશુપાલન માટે વખણાય છે। મોટાભાગે પશુપાલન સાથે જોડાયેલા આહીર સમાજની વસ્તી ધરાવતા આ ગામમાં મોટી સંખ્યામાં લોકો પશુપાલનનો વ્યવસાય કરે છે અને કચ્છ જિલ્લામાં સૌથી વધારે દૂધનું ઉત્પાદન પણ કરે છે। ડોરી ગામના રાજીબેન વારોત્રા પણ છેલ્લા અનેક વર્ષોથી પોતાના પરિવારના પશુપાલન વ્યવસાય સાથે જોડાયેલા છે। હાલ રાજીબેન પાસે બન્ની નસલની 50 જેટલી ભેંસો છે અને આ ભેંસોનો નિભાવ કરી રાજીબેન દરરોજ સરેરાશ 200 લીટર જેટલો દૂધ સરહદ ડેરીને આપે છે। ડોરી ગામમાં જ દૂધનું કલેક્શન કરવા મહિલા મંડળ સંચાલિત કલેક્શન સેન્ટર પણ કાર્યરત છે, જ્યાં ડોરી ગામની મહિલા પશુપાલકો દૂધ ભરાવે છે। ફક્ત વરસાદ પર નિર્ભર હોવાને કારણે ડોરી ગામમાં ખેતી ખૂબ ઓછી થાય છે। પાણીનો અન્ય કોઈ સ્ત્રોત પણ ન હોવાતા અહીંના લોકો પશુપાલન તરફ વળ્યા છે અને મોટી સંખ્યામાં અહીંના લોકો બન્ની ભેંસોનો નિભાવ કરે છે અને તેનો દૂધ જ આ પશુપાલકોને સારી આવક રળી આપે છે। મારું નામ મનજી આહીર, ગામ ઢોરી, તાલુકો ભુજ, કચ્છ। કારણ કે વરસાદ થાય તો સારું, ન થાય તો અમારું ધંધો છે ભેંસીનો જ, કે એનામાં ખર્ચો બહુ લાગે। ભેંસો પાછળ અમને બે માણસ જોઈએ, કે એક તો એને જંગલમાં લઈ જવા પડે, ડુંયું પડે, એનું પછી પાણી વેચાતો, ખાંડ દાણ બધું, કે બહુ મોંઘવારી વધી ગઈ, કે દાણના હાલમાં ભાવ બહુ વધી ગયા, નહીં તો પ્રોફિટ સારી થાય પણ દાણ જ બહુ વધી ગયું। મારા માતાજીનો જે સન્માન થયો છે એ મહિલા કેન્દ્રમાં અમારો પહેલો નંબર આવ્યો છે મારા મમ્મીનો, અને એના બદલ અમને કે એવોર્ડ પત્ર મળ્યો છે। અને મારા જોડે હાલમાં 50 ઢોર છે નાના મોટા, અને 25 કન ભેંસ છે, એ બધી વ્યવહારની છે અને નાટી છે 25 કન। રાજીબેનનું પરિવાર પણ ખેતી સાથે જોડાયેલું છે, પરંતુ કોઈ ખાસ વળતર ન હોવાને કારણે મુખ્ય વ્યવસાય પશુપાલન બનાવ્યું છે। વર્ષ 2022-23માં રાજીબેને સરહદ ડેરીમાં કુલ 51,000 લીટર દૂધ ભરાવ્યું હતું, જેના વડે તેમણે ડેરીમાંથી રૂપિયા 25.39 લાખની આવક મેળવી હતી। છેલ્લા 2 વર્ષથી રાજીબેન જિલ્લાના ટોચના 5 મહિલા પશુપાલકોમાં સ્થાન ધરાવે છે। પોતાના ગામમાં પણ સૌથી વધારે દૂધ ભરાવતા મહિલા પશુપાલક તેઓ બન્યા છે।